કેમ છો બધા? મજામાં જ હશો? તો આજની રેસીપી છે આપણે અડદિયા. તો મેં અહીંયા અડદિયા બનાવવા માટે અડદનો લોટ લીધો છે, ઝીણો ઘી લીધું છે, ગોળ લીધો છે, અખરોટ અને પિસ્તા લીધા છે, બદામ લીધા છે, મગજતરીના બી લીધા છે, જાયફળ અને એલચીનો પાવડર લીધો છે, પીપળી મૂળનો પાવડર લીધો છે, સૂંઠનો પાવડર લીધો છે, દૂધ લીધું છે, કાજુ લીધા છે, ગુંદર લીધો છે અને ટોપરું લીધું છે ખમણેલું. તો પહેલાં આપણે બધા ડ્રાયફ્રૂટને પીસી લઈએ. મેં અહીંયા બદામ પીસી લીધી છે. હવે આપણે કાજુ પીસી લઈએ. અખરોટ અને પિસ્તાને સાથે પીસી લઈશું. હવે આપણે મગજતરીના બી પીસી લઈએ. તમે જોઈ શકો છો આપણા બધા ડ્રાયફ્રૂટ પીસાઈ ગયા છે. તો પહેલાં આપણે ધાબો દઈ દઈએ. ધાબો દેવા માટે પહેલાં આપણે દૂધ નાખશું, પછી આપણે ઘી નાખશું. જેટલું આપણે દૂધ લીધું છે એટલું જ આપણે ઘી લેવાનું છે. તો હવે આપણે લોટમાં મિક્સ કરી દઈએ. લોટને આપણે આ રીતે ભેગો કરીને દાબી દેવાનો છે. હવે આપણે ધાબો દઈ દીધો છે. લોટને આપણે 10 મિનિટ ઢાંકી દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટને ચાળી લઈએ. તો મેં અહીંયા ચોખા ચાળવાનો ચાયણો લીધો છે. તો લોટ હવે આપણો બધો ચડાઈ ગયો છે. હવે આપણે તેને ઘીમાં શેકી લઈએ. આપણે હવે ઘી ગરમ કરવા મૂકી દઈએ. ઘી આપણે લોટ હોય એટલું જ ઘી લેવાનું છે. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે. આપણે હવે લોટ શેકી લઈએ.
ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. મીડિયમ ગેસ રાખવાથી લોટને શેકાવામાં વાર લાગે છે, પણ આપણો લોટ સરસ શેકાય છે. જો આપણો લોટ કેવો કણીદાર દેખાય છે. જો આપણો લોટ કેવો શેકાઈ ગયો છે, ઘી પણ ઉપર આવી ગયું છે, તેમાં જ આપણે ગુંદર તળી લઈએ. તો હવે આપણો ગુંદર તળાઈ ગયો છે. હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ અને મસાલો નાખી દઈએ. તો પહેલાં આપણે કાજુનો પાવડર નાખી દઈએ. પછી આપણે બદામનો પાવડર નાખી દઈએ. હવે આપણે મગજતરીના બીનો પાવડર નાખી દઈએ. હવે આપણે અખરોટ અને પિસ્તાનો પાવડર નાખી દઈએ. સૂંઠનો પાવડર નાખી દઈએ. પીપરી મૂળનો પાવડર નાખી દઈએ. જાયફળ અને એલચીનો પાવડર નાખી દઈએ. ખમણેલું ટોપરું નાખી દઈએ. તો હવે આપણો બધો મસાલો થઈ ગયો છે. આપણે હવે મિક્સ કરી દઈએ. તો હવે આપણે એમાં ગોળ નાખી દઈએ. ગોળ આપણે જેટલો લોટ છે એટલો જ લેવાનો છે. સાકરની ચાસણીમાં પણ બને છે, મેં અહીંયા ગોળમાં બનાવ્યું છે.
તો હવે આપણે તેને થાળીમાં ઢાળી દઈએ અને થોડા આપણે પીસ બનાવશું અને થોડાને અડદિયાનો શેપ આપીને અડદિયા બનાવશું. હવે આપણે ઉપર થોડા કટ કરેલા ડ્રાયફ્રૂટને ગાર્નિશ કરી દઈશું. તો આપણે આ રીતે અડદિયા વાળવાના છે. આપણા અડદિયા સરસ વળી ગયા છે. હવે આપણે તેમાં ઉપર ડ્રાયફ્રૂટ ગાર્નિશ કરી દઈએ. તો આ રીતે આપણે અડદિયા પાકના પીસ કરી લઈએ. જો આપણા અડદિયા કેવા સરસ બની ગયા છે. તમે બંને શેપમાં બનાવી શકો છો. જો આ રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.